નો પરિચય આપને કરાવી દઉં, મારી સાથે રુઝાન ખંબાતા કે જેઓ સોશિયલ એન્ટરપ્રિન્યોર છે એ જોડાયા છે. આપનું સ્વાગત છે રુઝાનજી. રુઝાનજી, સૌથી પહેલો પ્રશ્ન નહીં પરંતુ એક તર્ક પૂછીશ, ક્યારે પારસી ધર્મ ભારતમાં આવ્યો, એ લોકો ક્યારે આવ્યા અને શું એની હિસ્ટ્રી હતી, જરા અમારા દર્શક મિત્રોને એનો એનાથી એકાંકિત કરાવો, એનો પરિચય આપો. સી, વર્ષો પહેલા જેમ તમે કહ્યું, વી હેવ બીન ઇન્ડિયામાં, અમે આવ્યા હતા, અમે લેન્ડ થયા આપણા સંજાન બંદર પર, અને અમે ઈરાન છોડ્યું એટલા માટે કારણ કે અમને ત્યાં દમન થતું હતું. ઇન ટર્મ્સ ઓફ દે વોન્ટેડ ટુ કન્વર્ટ અસ, ત્યાંના રાજા અમને કન્વર્ટ કરવા માંગતા હતા. કન્વર્ટ એટલે દે વોન્ટેડ અસ ટુ લીવ અવર રિલિજન, અમારું રિલિજન છોડી અને બીજું રિલિજન અપનાવવા માટે. અમે અમારા રિલિજનને પ્રોટેક્ટ કરવા માટે ત્યાંથી બધી બોટોમાં અમે નીકળ્યા અને વી કેમ ટુ સંજાન. હવે જયારે અમે સંજાન ઉતર્યા ત્યારે ત્યાંના રાજા હતા મિસ્ટર રાણા સાહેબ રાજા હતા, તો ત્યાંના રાજાને અમારા જે પ્રિસ્ટ હતા તે એક સંદેશો મોકલાયો કે અમારે તમે અમે અહીંયા આવી રીતે આવ્યા છીએ અને તમે અમને એઝ અ જસ્ટિંગ ઇમિગ્રન્ટ ને તમે અહીંયા અમને લેવા દો, સ્વીકાર કરો, સ્વીકાર કરો. તો રાણા સાહેબે એક પેલું શું કહેવાય, દૂધનો વાટકો લીધો, દૂધનો વાટકો છલ છલ ભરેલો હતો અને મોકલ્યો અને એવું કહેવા માંગ્યું કે ભાઈ અહીંયા અમારે પેક જામ છે, ફૂલ છે, તમે આયા છો સારું છે પણ અમે તમને અહીંયા નહીં રાખી શકીએ. તો અમારા પ્રિસ્ટે એક બહુ જ સરસ ચીજ કરી, સાકર લીધી, એ દૂધના વાટકામાં નાખી અને હલાયું એટલે સાકર ભલે દૂધ સાથે ભલી ગઈ અને દૂધમાં મીઠાશ પેદા થઈ. એ રીતે મેસેજ મોકલ્યો અમારા પ્રિસ્ટે કે અમે તો અમે અમે તમારા લોકો જોડે ભલી મળી જઈશું અને અહીંયા મીઠાશ ફેલાવશું. એટલે આથી જે રાણા સાહેબ રાજા હતા એ ખુશ થઈ ગયા અને એમને અલાવ કર્યા અમને અહીંયા સંજાનમાં આવવા માટે. પછી એવું થયું કે એમને ચારેક શરત મૂકી. શરત એવી હતી, એ આ ઇમ્પોર્ટન્ટ છે કારણ કે એ અમે આજ સુધી પાલી રહ્યા છીએ, કે શરત હતી કે સૌથી પહેલા શરત હતી કે તમારે ગુજરાતી બોલવાનું. તો અમે કહ્યું ઓકે ડન, અમે ગુજરાતી બોલશું. બીજી શરત હતી કે જે ત્યાંનું પહેરવેશ હતું, સાડી હતું, તમારે એ પહેરવાની. વી સેડ ઓકે ડન. ત્રીજી, તમારે વેપન્સ નહીં રાખવાના. ઓકે, અમે વેપન્સ નહીં રાખ્યા. ચોથી, કે અમારી બધી ક્રિયાઓ એટલે અમારા બધી રિલીજિયસ એક્ટિવિટીઝ, જાણે કે અમારા તમે જોશો વેડિંગ કે બધી રિલીજિયસ એક્ટિવિટીઝ આફ્ટર સનસેટ થાય છે. વી સેડ ઓકે ડન. અને પાંચમી ઇમ્પોર્ટન્ટ ચીજ, બહુ જ ઇમ્પોર્ટન્ટ, જે એ વખતે ઇન્ડિયામાં બહુ પ્રીડોમિનન્ટ હતી, કે તમારે કોઈને કન્વર્ટ નહીં કરવાના. અમે સર ઓબ્વિયસલી અમે પોતાના જાતના ધર્મમાં માનીએ છીએ અને વી ડોન્ટ વોન્ટ કે અમે બીજા ધર્મોના લોકોને અમારા પારસી બનાવીએ, ઝોરાસ્ટ્રિઝમ ફોલો કરાવીએ, અમારે કન્વર્ટ નથી કરવું. એટલે આ રીતે અમે આજ સુધી એ બધી શરતો પાલી રહ્યા છીએ, માની રહ્યા છીએ અને તે આપ બધા જોઈ રહ્યા છો. એટલે ધીસ ઇઝ હાઉ ધ હોલ સ્ટોરી ઓફ પારસીઝ કમિંગ ટુ ઇન્ડિયા સ્ટાર્ટેડ. બીજી વાત કે અમે શું કર્યું હતું, અમે ત્યાંથી અમારું એક વી પ્રે ટુ ફાયર, અમે ફાયર ગોડને પ્રે કરીએ જેને અમે આતશ કહીએ, અને એના પર અમારી એક નાનીથી એક એબી છે કારણ કે અમે પારસીઝ વી આર વેરી પેટ્રિયોટિક ઓલ્સો. તમે જોશો તો વી આર વેરી પેટ્રિયોટિક એન્ડ વી આર વેરી રિલિજિયસ એઝ સચ, અને અમે અમારા રિલિજનને પ્રોટેક્ટ કરવા આપણે વાત કરશું બધું શું ચાલે છે એ બધું. પણ એક નાની પ્રેયર હતી મારે, આઈ વોન્ટ ટુ શેર વિથ યુ, જે બહુ ઓછા લોકોએ સાંભળી હશે, કે વતન અને ધર્મ પર, અમારા પારસીઝમાં અમે કહીએ છીએ વતન અને ધર્મ પર સદા દેજો જાન, સદા રહેજો આતશના પાસબાન. એ આતશ વિના કુલ જગ અંધકાર, એ આતશ વિના કુલ જગ અંધકાર, એ આતશ કરશે સંકટ નિવાર. સામે ઝુકાવો ઓ ઝરથુસ્ત્રિયાન, સામે ઝુકાવો ઓ ઝરથુસ્ત્રિયાન, એ આતશ કરશે રોશન જહાન. એટલે અમે આખી ફિલોસોફી પર અમારો ધર્મ ચાલે છે. તમે ફિલોસોફીની વાત કરી, હું બીજો પ્રશ્ન પૂછવાનો હતો આમ તો, પરંતુ ફિલોસોફી ઉપર જ આવી જાઉં. ગુડ થોટ્સ, ગુડ ડીડ્સ, એ વિષય પર અમારો અમારો જે પૈગંબર, અમે એને પૈગંબર કહીએ, એમને કીધું હતું કે આપણે અમારો જેને કે હરેક હરેક રિલિજનનું એક સંક્ષેપ હોય છે, અમારામાં હુમ્મત, અમે પર્શિયન લેંગ્વેજ કારણ કે ત્યાંથી આવ્યા એટલે પર્શિયન લેંગ્વેજ અમારી હોય, એટલે પર્શિયન લેંગ્વેજ માં હુમ્મત હુકત હવરહસ્ત, એટલે વી હેવ ટુ ફોલો ગુડ થોટ, એટલે અમારા ગુડ થોટ્સ રાખવાના, ગુડ વર્ડ્સ અને ગુડ ડીડ્સ, ગુડ ડીડ્સ એટલે સારા કામ કરવાના. એટલે અમારો આખો રિલિજન હુમ્મત હુકત હવરહસ્ત પર ચાલે છે, ગુડ થોટ્સ, ગુડ વર્ડ્સ, ગુડ ડીડ્સ. બીજા ઘણા રિલિજન અલગ અલગ ફંડામેન્ટલ હોય છે અને અમારા રિલિજન એક બહુ ખાસ ઇમ્પોર્ટન્ટ સારી ચીજ છે જે મને બહુ ગમે છે અને તમે જોતા હશો, અમે બધા વી ડોન્ટ બિલીવ ઇન, મે બી અમે એના વર્ડ યુઝ કરીએ કે અમારે અમારે ત્યાં આપાસ જેવું કશું ના હોય, યા અમારે બીજા બધા જે ટ્રેડિશનલ રિલિજિયસ બધા હોય છે વેઝ એન્ડ મીન્સ કે આમ પેલું આ કરવાનું, અમારે કઈ જ નહીં, અમારે ખાઈ પી
અને અમારા ભગવાન કહે છે કે આપણા બોડી પર કોઈ દિવસ ટોર્ચર નહીં કરવાનું. વી હેવ ટુ બી હેપી, વી હેવ ટુ બી હેપી એન્ડ હેપી ગો લકી એન્ડ એન્જોય લાઈફ એન્ડ સી ટુ ઇટ, હેવ અ પોઝિટિવ એન્વાયરમેન્ટ. કારણ કે જયારે તમે એન્જોય લાઈફ કરો છો એનો મતલબ એ છે કે તમે પોતે બી ખુશ થાવ છો અને બીજાને બી ખુશ રાખો છો. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અમારો ધર્મ અમને એ શીખવાડે છે, ગુડ થોટ, ગુડ વર્ડ, ગુડ ડીડ્સ, એન્ડ બી હેપી એન્ડ મેક અધર્સ હેપી.